નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 એકમ નંબર 9 સવર્ગ સંયોજનોના આજના લેક્ચર નંબર 7 માં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા છેલ્લા લેક્ચરની અંદર લેક્ચર નંબર 6 માં આપણે ભૌમિતિક સંઘટકતા વિશેની ચર્ચા કરી હતી. સીસ ટ્રાન્સ અને ફેસિયલ અને મેરિડિયનલ જેવી ભૌમિતિક સંઘટકતા વિશે આપણે ચર્ચા કરી હતી. અગત્યની બાબત આપણે એ જોઈ હતી કે ભૌમિતિક સંઘટકતા એ સમચતુષ્ફલકીય અને અષ્ટફલકીય સંકીર્ણ સંયોજનોમાં જોવા મળે છે. ચાલો મિત્રો, આજે આપણે નવી સંઘટકતા વિશેનો અભ્યાસ કરીએ, જેનું નામ છે પ્રકાશીય સંઘટકતા. મિત્રો, પ્રકાશીય સંઘટકતા અષ્ટફલકીય સંકીર્ણ સંયોજનોમાં જોવા મળે છે. તો પહેલો મુદ્દો છે કે પ્રકાશીય સંઘટકતા કેવા પ્રકારના સંકીર્ણ સંયોજનમાં જોવા મળે. તો કે જેની ભૌમિતિક રચના અષ્ટફલકીય હોય તેવા સંકીર્ણ સંયોજનોમાં પ્રકાશીય સંઘટકતા આપણને જોવા મળે છે. મિત્રો, આપણે જોઈએ કે પ્રકાશીય સંઘટક કોને કહે છે અને પ્રકાશીય સંઘટકતા કોને કહે છે. તો જે સંયોજનોના આણ્વીય સૂત્ર સમાન હોય બંધારણ પણ સમાન હોય, જે સંયોજનોના આણ્વીય સૂત્ર પણ સમાન હોય અને બંધારણ પણ સમાન હોય પરંતુ તેમાં રહેલા લિગેન્ડની દિશાકીય ગોઠવણીને કારણે બે સંઘટકો ઉદ્ભવે છે. તેમાં જે લિગેન્ડ છે એની દિશાકીય ગોઠવણીના કારણે એ જે સંયોજન છે તેના કેટલા સંઘટકો ઉદ્ભવે છે? બે સંઘટકો ઉદ્ભવે છે. મિત્રો, આ ચેપ્ટરના લેક્ચર નંબર 1 માં આપણે વર્નરના સિદ્ધાંત વિશેની થોડીક ચર્ચા કરી હતી. વર્નરના સિદ્ધાંતમાં આપણે એક વાત ભણ્યા હતા કે સંકીર્ણ સંયોજનોની અંદર જે લિગેન્ડ છે એ લિગેન્ડનો દિશાકીય ગુણ ધરાવે છે અને એને કારણે એમાં વિવિધ પ્રકારના સંઘટકો અને વિવિધ પ્રકારની ભૌમિતિક રચનાઓ ઉદ્ભવે છે. એ જ વાતનું અહીંયા ફરી વખત રિપીટેશન થયેલું છે કે જે સંયોજનના આણ્વીય સૂત્ર સમાન હોય બંધારણ પણ સમાન હોય પરંતુ તેમાં રહેલા લિગેન્ડની દિશાકીય ગોઠવણીને કારણે બે સંઘટકો ઉદ્ભવે છે જે એકબીજાના પ્રતિબિંબીઓ છે. જેને અધ્યારોપિત કરી શકાતા નથી, અધ્યારોપિત કરી શકાતા નથી. મિત્રો, એક નાનકડી ટૂંકમાં યાદ કરો કીડા લીટી, કે વસ્તુને તેના પ્રતિબિંબ ઉપર અધ્યારોપિત કરી શકાય તો બિન કીડા અને અધ્યારોપિત ન કરી શકાય તો કીડા, જેનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો એકબીજાના પ્રતિબિંબો છે જેને અધ્યારોપિત કરી શકાતા નથી, જે કીડાનો ગુણધર્મ ધરાવે છે. અધ્યારોપે નથી કરી શકાતા, આથી કયો ગુણધર્મ ધરાવે છે? કિરાલ ગુણધર્મ ધરાવે છે. તો આવા જે સંયોજનો છે એ સંયોજનોને પ્રકાશીય સંઘટકતા ધરાવતા સંયોજનો કહેવામાં આવે છે. મિત્રો, આપણે ખાસ જોઈએ કે કોઈ એક સંયોજન છે, એ સંયોજનના બે સંયોજન છે, આણ્વીય સૂત્ર સમાન છે, બંધારણ પણ સમાન છે, પરંતુ તેમાં રહેલા લિગેન્ડની ગોઠવણી દિશાકીય છે, એને લીધે એના ટોટલ બે સંઘટકો ઉદ્ભવ્યા. હવે આ બે સંઘટકોની આપણે ચર્ચા કરવાની છે કે બે સંઘટકો કેવા છે. તો આ બે સંઘટકો એકબીજાના પ્રતિબિંબીઓ છે. જો મિત્રો, બે સંઘટકો એવી રીતે આપણને મળે છે કે જાણે પહેલું સંઘટક
અને બીજું સંગઠક બંને એકબીજાના આપણને પ્રતિબિંબીઓ લાગે એટલે ઉદ્ભવતા સંગઠકો એકબીજાના પ્રતિબિંબીઓ છે અને એક સંગઠકને બીજા સંગઠક ઉપર અધ્યારોપિત કરી શકાતું નથી આથી તે કયો ગુણધર્મ ધરાવે છે તો કિરાલિટીનો ગુણધર્મ ધરાવે છે તો આ બંને સંગઠકોને એકબીજાના પ્રકાશીય સંગઠકો કહેવામાં આવે છે મિત્રો આપણે એના બે એક્ઝામ્પલ લઈ અને આપણે સમજૂતી મેળવીએ પહેલો આપણે એક્ઝામ્પલ લઈએ તો CO EN thrice EN એટલે આપ સૌ જાણો છો EN એટલે તો EN એટલે ethane 1 2 diamine જેને આપણે EN બોલીએ છીએ મિત્રો એ મધ્યસ્થ પરમાણુ છે CO EN ટોટલ 3 વખત છે તો આપણે જોઈએ एक वक्त EN બીજી વખત EN આ ત્રીજી વખત EN હવે માની લો કે આ રીસો મૂકેલો છે તો પ્રતિબિંબ કે કામ મુજબનું પડશે आप જોઈ શકો છો કે આ એક સંયોજન છે એના લિગન્ડની દિશાકીય ગોઠવણીને કારણે એના ટોટલ બે સંગઠકો બન્યા હવે આ બંને સંગઠકો એકબીજાના પ્રતિબિંબીઓ છે બે સંગઠકો ઉદ્ભવે છે જે એકબીજાના પ્રતિબિંબીઓ છે આપ જોઈ શકો છો કે આ એક એનું પ્રતિબિંબ પાડ્યું એવું નથી મિત્રો આ બંને સંગઠકો અલગ અલગ છે પણ એકબીજાના પ્રતિબિંબ છે જાણે અરીસો મૂકીને પ્રતિબિંબ પડ્યું હોય એવા બંને સંગઠકો એકબીજાના પ્રતિબિંબીઓ છે બંને સંગઠકો એકબીજાના પ્રતિબિંબો છે અધ્યારોપિત કરી શકાતા નથી હવે તમે વિચારો કે પહેલા સંગઠકને જો ઉપાડી અને બીજા સંગઠક ઉપર મૂકવામાં આવે તો એકબીજાને અધ્યારોપિત કરી શકાતા નથી આથી તે કયો ગુણધર્મ ધરાવે છે તો આથી તે કિરાલ ગુણધર્મ ધરાવે છે તો આ બંને સંગઠકોને કેવા સંગઠકો કહેવામાં આવે છે પ્રકાશીય સંગઠકો કહેવામાં આવે છે અને આ જે સંયોજન છે એ કઈ સંગઠકતા દર્શાવે છે તો કે પ્રકાશીય સંગઠકતા દર્શાવે છે આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ મિત્રો આ બંને સંગઠકો એ પ્રકાશના તલનું કોણાવર્તન કરવાની ક્ષમતા ધરાવે છે આ સંગઠક પ્રકાશના તલનું ડાબી તરફ કોણાવર્તન કરવાની ક્ષમતા ધરાવતું હોય તો જેને આપણે વામ ભ્રમણીય એટલે કે લીવો રોટેટર કહીએ છીએ અને જો આ સંગઠક એ સમતલીય પ્રકાશના તલનો જમણી તરફ કોણાવર્તન કરવાની ક્ષમતા ધરાવતો હોય તો તેને આપણે દક્ષિણ ભ્રમણીય એટલે કે ડેક્સ્ટ્રો રોટેટર કહીએ છીએ જેનો અભ્યાસ આપણે પાછળના લેક્ચરમાં કરી ચૂક્યા છીએ બીજું એક્ઝામ્પલ જોઈએ PT Cl2 En2 ચાલો મિત્રો આ પણ પ્રકાશીય સંગઠકતા ધરાવે છે મધ્યસ્થ પરમાણુ પ્લેટિનમ કેટલા ક્લોરીન તો બે ક્લોરીન આ એક ક્લોરીન આ બીજો ક્લોરીન EN કેટલી વાર EN બે વાર આ એક વખત આ બીજી માની લો કે અહીંયા આરીસો મૂકેલો છે આ સંયોજન છે એમાં રહેલા લિગેન્ડ દિશાકીય ગુણધર્મ ધરાવે છે આથી આ સંયોજનોના બે સંગઠકો મળશે
એવા સમઘટકો જાણે એકબીજાના પ્રતિબિંબીઓ હોય એટલે પહેલો સમઘટક મળ્યો હવે બીજો સમઘટક મળશે આ PT आप જોઈ શકો છો કે બંને સંગઠકો એકબીજાના પ્રતિબિંબીઓ છે જાણે આનું પ્રતિબિંબ આ પડ્યો હોય અને એકબીજા ઉપર અધ્યારોપિત કરી શકાતા નથી આ સંગઠકને ઉપાડીને આ સંગઠક ઉપર મૂકવામાં આવે તો અધ્યારોપિત કરી શકાતા નથી હવે અધ્યારોપિત નથી કરી શકાતા એટલે કયો ગુણધર્મ ધરાવે છે તો કે કિરાલનો ગુણધર્મ ધરાવે તો આ બંને સંગઠકોને એકબીજાના પ્રકાશીય સંગઠકો કહે છે મિત્રો આ સંયોજન પ્રકાશ સંગઠકતા ધરાવતું સંયોજન કહેવાય ખૂબ અગત્યની વાત કે આ જે સંયોજન મે લખ્યું છે આ સંયોજનમાં માત્ર શીશ સંગઠક એક જ એ પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવે છે ટ્રાન્સ સંગઠક આ સંયોજનનો ટ્રાન્સ સંગઠક એ પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવતો નથી તો મિત્રો આ થયું પ્રકાશીય સંગઠકતા ફરી એકવાર જોઈ લઈએ પ્રકાશીય સંગઠકતા કેવા પ્રકારના સંકીર્ણ સંયોજનોમાં જોવા મળે છે તો અષ્ટફલકીય સંકીર્ણ સંયોજનોમાં જોવા મળે છે જે સંયોજનના આણ્વીય સૂત્ર અને બંધારણીય સૂત્ર સમાન હોય પરંતુ તેમાં રહેલા લિગેન્ડની દિશાકીય ગોઠવણીને કારણે બે સંગઠક ઉદ્ભવે આ સંયોજન એમાં રહેલા લિગેન્ડની દિશાકીય ગોઠવણી આથી બે સંગઠક ઉદ્ભવ્યા આ એક સંકીર્ણ સંયોજન તેમાં રહેલા લિગેન્ડની દિશાકીય ગોઠવણી આથી બે સંગઠક ઉદ્ભવ્યા બે સંગઠક ઉદ્ભવે છે જે એકબીજાના પ્રતિબિંબીઓ છે આપ જોઈ શકો છો આના બે સંગઠકો એ પણ એકબીજાના પ્રતિબિંબીઓ છે અને આના બે સંગઠકો એ પણ એકબીજાના પ્રતિબિંબીઓ છે જેને અધ્યારોપિત કરી શકાતા નથી આપ જોઈ શકો છો આને આના પર અધ્યારોપિત કરી શકાતું નથી અને આના પર અધ્યારોપિત કરી શકાતું નથી તેથી તે કિરાલ ગુણધર્મ ધરાવે છે તો આ બંને સંગઠકોને એકબીજાના પ્રકાશીય સંગઠકો કહે છે આ બંને સંગઠકોને પણ એકબીજાના પ્રકાશીય સંગઠકો કહે છે મિત્રો આ બંને સંગઠકો પ્રકાશના તળનું કોણાવર્તન કરશે કે કેમ તો એ પોલારીમીટર નામના સાધન વડે માપી શકાય છે ડાબી તરફ કોણાવર્તન કરે તો વામ ભ્રમણીય અને જમણી તરફ કોણાવર્તન કરે તો એને આપણે દક્ષિણ ભ્રમણીય કહીએ છીએ મિત્રો અહીંયા જે આપણે બીજું એક્ઝામ્પલ લખ્યું છે એનો માત્ર શીશ સંગઠક જ પ્રકાશના તળનું કોણાવર્તન કરશે ટ્રાન્સ સંગઠક પ્રકાશના તળનું કોણાવર્તન કરશે નહીં તો મિત્રો આજનો આ આપણો એક ક્વેશ્ચન થયો પ્રકાશીય સંગઠકતા હવે પછીની સંગઠકતાઓ વિશેનો અભ્યાસ આપણે આપણા લેક્ચર નંબર 8 માં કરીશું થેન્ક યુ